नमस्ते विद्यार्थी मित्रों, धोरण 6 विषय सामाजिक विज्ञान अने एनी अंदर आज आप डायरेक्ट क्यों पाठ जोवाना छे, 16मो पाठ। अने 16मो पाठनुं नाम छे स्थानिक सरकार। शुं नाम छे? स्थानिक सरकार। विद्यार्थी मित्रों, 15मो पाठ जे खरो आपणे स्टार्टिंगमां बनावी काढ्यो हतो में, अने तो अमुक बाळकोनो मारे विडियो पण आवेला के टीचर आ पाठ हवा छेल्ले छे। तो विद्यार्थी मित्रों, मैं पहले चलावी दीधो छे, बराबर। तो 15मो पाठ पर स्वाध्याय तमारे करी राखवानुं रहेशे। अने आ डायरेक्ट आपणे 16मो पाठ पर आव्या छे, अने वच्चेना 12 अने 13 पाठ जे खरा ए तमारे वाँची लेवाना रहेशे, बराबर। तो आजे आपणे 16मो पाठ जोईए, तो एनी अंदर आपणे जोवाना छे स्थानिक सरकार। तो विद्यार्थी मित्रों, स्थानिक सरकारना नाम परथी आपणने खबर पड़े छे कि स्थानिक सरकार कोने कहेवाय। तो आपणी सरकार, सरकारना प्रकार अने सरकारना स्तर विशे आपणे जाणो छो तमे, बराबर। हवे आपणे आपणा विस्तारनी स्थानिक सरकार विशे अभ्यास करीए। तो विद्यार्थी मित्रों, अहीं आपने नीचेना एटले कि आपणा ગામમાં કેવી રીતે સ્થાનિક સરકાર છે એ હું તમને સમજાવું છું, તો અહીં ધ્યાન આપજો તમે વિદ્યાર્થી મિત્રો। અહીં સ્થાનિક સરકારમાં પંચાયતી રાજ આવે છે, પણ એ પંચાયતી રાજમાં પણ બે ભાગ પડે છે। કેવી રીતના? એક ગ્રામીણ પ્રશાસન અને બીજું શહેરી પ્રશાસન, આ બે ભાગ। પંચાયતી રાજની અંદર ગ્રામીણ પ્રશાસન અને બીજું શહેરી પ્રશાસન। ગ્રામીણ પ્રશાસનની અંદર આપણે જોઈએ તો ગામ, તાલુકો અને જિલ્લો, અને શહેરી પ્રશાસનમાં આપણે જોઈએ તો નગરપાલિકા અને મહાનગરપાલિકા, આ બે ભાગ પડતા હોય છે। પંચાયતી રાજ, તો આપણે પંચાયતી રાજનું 3 સ્તરનું માળખું સ્વીકારેલ છે। કઈ કઈ રીતના? તો ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત છે, બીજું તાલુકા કક્ષાએ ગ્રામ પંચાયત, પહેલું ગ્રામ કક્ષાએ ગ્રામ પંચાયત, બીજું તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત, અને ત્રીજું જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત, બરાબર। આ 3 ભાગમાં વહેંચાયેલું છે, બરાબર। હવે આપણે જોઈએ ગ્રામીણ પ્રશાસન। તમારા ચોપડીની અંદર પણ સરસ મજાનો અહીંયા કોઠો દોરેલો છે, અને એના અંદર લખ્યું છે કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત, એવી રીતના 3 સ્તરો બતાવવામાં આવેલા છે। તો એની બીજા આપણે પેજ પર જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીં તો અહીં પણ સરસ મજાનું આપણા ભારત દેશનો ઉપર નકશો આપે, ઝંડો આપ્યો છે, ધ્વજ આપ્યો છે, અને એના પછી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયત, એમ ઉપરથી વાંચ્યું છે, પણ આપણે નીચેથી જવાનું છે। ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, રાજ્ય પંચાયત, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, બરાબર। ગ્રામીણ પ્રશાસનમાં આપણે જોઈએ તો ગ્રામ પંચાયતની રચના કેવી રીતે થાય છે? વિદ્યાર્થી મિત્ર જુઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં સૌથી પાયાનું એકમ આપણું હોય તો ગ્રામ પંચાયત, અને તેમાં 500 થી 25,000 સુધીની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવતી હોય છે, બરાબર। અને ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા 8 અને વસ્તીના આધારે વધુમાં વધુ 16 ચૂંટાયેલા સભ્યો હોય છે, બરાબર। અને ગ્રામ પંચાયતના વડાને આપણે સરપંચ કહીએ છીએ। દર 5 વર્ષે ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચની ચૂંટણી થતી હોય છે। આમ ગામના મતદારો પ્રત્યક્ષ રીતે મત આપીને સરપંચને ચૂંટણી દ્વારા ચૂંટે છે, અને વોર્ડના સભ્યોને જે તે બોર્ડના મતદારો ચૂંટે છે, અને ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈપણ પ્રકારની કોઈપણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ રાજકીય પક્ષના પ્રતીક પર લડાતી નથી, બરાબર। એનું વહીવટ તમે જાણો છો, વહીવટ કોણ કરે? સરપંચ અને સભ્યો મળીને ગામના વિકાસના કામો અંગે ઠરાવો કરીને ગામના વિકાસના કામો નક્કી કરે છે। એ જ રીતે સરકાર તરફથી તરટીકમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે, અને તે વહીવટ કાર્ય બધું સંભાળે છે। ગ્રામ પંચાયતની આવકના સાધનો કયા? તો એ તો તમે જાણો છો, તમારે બુકની અંદર આપ્યું છે, એ તમારે વાંચી લેવાના છે, બરાબર। એના કાર્યો તો ઘર નંબર આપવા, ઘર વપરાશ અને પીવાના પાણીની વ્યવસ્થા કરવી, ગામના સડકો રસ્તાઓ બનાવવાના, જાહેર મિલકતની જાળવણી કરવી, ગામમાં આરોગ્ય વિષયક જાળવણી કરવી, ગામમાં દીવાબત્તીઓ જે છે એમની પણ વ્યવસ્થા કરવી, જન્મ મરણનું રજિસ્ટર નિભાવવું, બરાબર। ગ્રામસભા, તો તમને ખબર જ છે કે મહિનાની અંદર લોકો એક વખત ગ્રામસભા રચે છે, અને આ ગ્રામસભાની અંદર એટલે કે ગ્રામસભા એટલે કે ગામના લોકો ભેગા કરવા, અને ગ્રામસભા એ ગામના ધારા સભા જેવી છે, ગામમાં રહેતા પુખ્ત વયના બધા જ સભ્યો ગ્રામસભામાં સભ્યો ગણાય છે, અને તેમના હાજરીમાં રહેવાનો, મત આપવાનો અને કોઈપણ દસ્તાવેજનો અધિકાર આપવામાં આવતો હોય છે, બરાબર। અને એના પછી આપણે વિદ્યાર્થી મિત્ર જોઈએ તો તાલુકા પંચાયત કઈ છે? તાલુકા પંચાયત, તો તાલુકા પંચાયતમાં આપણે જોઈએ તો સ્થાનિક સરકારમાં ગ્રામ પંચાયત પછીનું બીજું સ્તર તાલુકા પંચાયત છે। તાલુકા પંચાયતની રચના પણ એ જ રીતે વિદ્યાર્થી મિત્ર થાય છે, કેવી રીતના? તાલુકા પંચાયતની બેઠકો
તાલુકાની વસ્તી પ્રમાણે નક્કી થાય છે. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા 16 થી વધુમાં વધુ 32 સભ્યો ચૂંટાયેલા હોય છે, જેમાં મહિલાઓ માટે 50% બેઠકો અનામત રાખવામાં આવતી હોય છે અને આ બેઠકના મતો તાલુકા પંચાયતના સભ્યો ચૂંટે છે. બરાબર. હવે એમાં પણ વિદ્યાર્થી મિત્ર આપણે જોઈએ તો એમનો વહીવટ કેવી રીતે થાય છે, તો વહીવટમાં આપણે જોઈએ તો તાલુકા પંચાયતની વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી આપણે કહીએ છીએ, તેમની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. તે તાલુકા પંચાયતના ઠરાવોનો અમલ કરાવે છે અને તાલુકા પંચાયતના તમામ કર્મચારીઓ તેની દેખરેખ રાખતો હોય છે અને તાલુકા પંચાયતનું વાર્ષિક અંદાજપત્ર પણ તે જ તૈયાર કરતો હોય છે. તાલુકા પંચાયતના કાર્યો કયા છે એ અહીંયા તમારા પાઠ્યપુસ્તકની અંદર સરસ મજાના આપેલા છે, એ તમારે વાંચી લેવાના રહેશે. બરાબર. અને ત્યાર પછી આવે છે પંચાયતી જિલ્લા પંચાયત ત્રીજા નંબરનું સ્તર. તો વિદ્યાર્થી મિત્રો, આ સ્થાનિક સરકારનું ત્રીજું સ્તર જિલ્લા પંચાયત છે અને ત્રિસ્તરીય પંચાયતી રાજમાં સૌથી ઉપરનું આ સ્તર છે. બરાબર. એમાં આપણે જોવા જઈએ તો રચના કેવી થાય છે જિલ્લા પંચાયતની. તો જિલ્લા પંચાયતના સભ્ય સંખ્યા ઓછામાં ઓછી 32 અને વધુમાં વધુ 52 હોય છે અને જિલ્લાની વસ્તીના આધારે જિલ્લા પંચાયતની બેઠકો નક્કી થાય છે અને જેમાં 50% બેઠકો મહિલા માટે એમાં પણ અનામત રાખવામાં આવે છે. બરાબર. અને એનું વહીવટ કેવી રીતના થાય છે, તો જિલ્લા પંચાયતના વહીવટી વડાને જિલ્લા વિકાસ અધિકારી તરીકે આપણે ઓળખીએ છીએ અને તેમની નિમણૂક પણ સરકાર જ કરે છે અને રાજ્ય સરકારની યોજનાનું સંકલન અને અમલ જિલ્લા પંચાયત કરે છે. એમના કાર્યો પણ વિદ્યાર્થી મિત્રો તમારે વાંચી લેવાના રહેશે. ત્યાર પછી શહેરી પ્રશાસન, નગરપાલિકા, એની રચના કેવી રીતના થઈ એ પણ તમારે જોવાનું રહેશે. એ વિદ્યાર્થી મિત્રો વધારે ભાર નથી આપતી, કારણ કે તમે વાંચશો, થોડો તમે પણ મહેનત કરો તો તમને ખબર પડે. બરાબર. હું છેલ્લો મુદ્દો લઈ લેવું છું કે શહેરી પ્રશાસન, નગરપાલિકા, એની રચના, એમનું વહીવટ અને કાર્યો એ તમારે જોવાના રહેશે. મહાનગરપાલિકા, તો એમની પણ રચના કઈ કેવી રીતના થઈ, વહીવટ કેવી રીતના થાય છે, કાર્યો કયા કયા છે એ પણ આપણે જોવાના છે. અને છેલ્લો મુદ્દો વિદ્યાર્થી મિત્રો એ છે કે કલેક્ટર, તો એમાં આપણે જોઈએ કલેક્ટર જિલ્લા વહીવટી વડા છે. બરાબર. જિલ્લાનો એ વહીવટી એક વડો છે. તેમને તેઓ કલેક્ટર ઉપરાંત જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે પણ કામગીરી પણ કરે છે. ઉમેદવારોની પસંદગી કેન્દ્રીય જાહેર સેવા આયોગ દ્વારા તે બઢતીથી થાય છે. તેમને રાજ્ય સરકાર શું કરે છે, નિમણૂક આપે છે. તેઓ શું કરે છે કે જિલ્લામાં વહીવટ વ્યવસ્થાનું કાર્ય જાળવી રાખવા માટેનું કાર્ય કરે છે અને જિલ્લામાં જીવન જરૂરિયાતની ચીજ વસ્તુને અછત ન સર્જાય તે માટે નિશ્ચિત કરવાનું કાર્ય કલેક્ટરનું હોય છે અને કલેક્ટર સમગ્ર જિલ્લાના વહીવટી વડા હોય છે. અને પંચાયતી રાજમાં જિલ્લા કલેક્ટરની ભૂમિકા કેવી હોય વિદ્યાર્થી મિત્ર તો જોઈએ, તો જિલ્લા સ્તરે તમામ વિભાગમાં કામોનું સંચાલન અને સંકલન પણ એ કલેક્ટર જ કરતો હોય છે અને સમગ્ર જિલ્લામાં વિકાસ માટે બને એટલી જિલ્લા આયોજન સમિતિની સચિવ પણ એ કલેક્ટર જ હોય છે. તેઓ ગ્રામ પંચાયતની સભ્ય સંખ્યા નક્કી કરે છે અને ગ્રામ પંચાયતમાં અનામતની બેઠકો પણ કલેક્ટર જ ફાળવી આપતો હોય છે. અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો તથા મહિલાઓ માટે સરપંચનો હોદ્દો અનામત રાખવાનો નિર્ણય પણ આ કલેક્ટર જ લેતો હોય છે. બરાબર. હવે મામલતદાર આપણે જોઈએ તો મામલતદાર નામ સાંભળેલું હશે તમે, આવકનો કે જાતિનો દાખલો પણ મામલતદારની પાસે જઈને કાઢો છો. બરાબર. તો એના વિશે હું સમજાવું છું. મામલતદાર એ તાલુકા કક્ષાના વહીવટી અધિકારી છે. તેઓની પસંદગી રાજ્ય જાહેર સેવા આયોગ એટલે કે ગુજરાત GPSC દ્વારા લેવાતી પરીક્ષા દ્વારા બઢતી થાય છે અને મામલતદાર સરેરાશ 50 કે તેથી વધુ ગામોના સમૂહના બનેલા તાલુકાના મહેસૂલી વડા છે. તાલુકા ન્યાયાધીશ તરીકે કાયદા વ્યવસ્થાની સ્થિતિ માટે કલેક્ટરને સીધી રીતે એ જવાબદાર રહેતો હોય છે. બરાબર. અને લોક અદાલત છેલ્લું આપણું છે. તો ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો, કુદરતી આપત્તિનો ભોગ બનનાર વ્યક્તિ, ઓછી આવક ધરાવનાર વ્યક્તિ કોઈપણ કારણોથી ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે માટે લોક અદાલતોની સ્થાપના કરવામાં આવેલી છે અને બંને પક્ષો સંમત હોય તેમને લોક અદાલતમાં બોલાવવામાં આવે છે અને લોક અદાલતમાં તે તકરાર નિવારણનો શ્રેષ્ઠ વિકલ્પ છે. કોઈની ન હાર, કોઈની ન જીત એ રીતે લાંબા સમયથી મુદતો પડતી હોય તેવા કે એવા કેસોનો નિકાલ થાય છે ક્યાં, લોક અદાલતની અંદર, અને તેમાં કેસ મૂકવા માટે પક્ષકારોને કોઈ ખર્ચ કરવામાં આવતો નથી, કોઈ ખર્ચ પણ કરાવવામાં આવતો નથી અને કોર્ટ કચેરીમાં લાંબા સમયથી પડતર રહેલા કેસોનો બંને પક્ષો સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય મળે છે અને વારંવાર મુદ્દે ધક્કા ખાતા પક્ષકારો કે સાક્ષી પક્ષો વગેરેને પડતી મુશ્કેલીઓમાંથી લોક અદાલત શું કરે છે, મુક્ત કરે છે. બરાબર. તો આ સાથે આપણો આ પાઠ જે 16મો છે એ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો તમારે સ્વાધ્યાય પોથીમાં, સ્વાધ્યાય નોટમાં અને ચોપડીમાં જે છે એ બધું તમારે સ્વાધ્યાય પૂર્ણ કરવાનું રહેશે. મેં તમને કીધું છે કે 15મો પાઠ અને 16મો પાઠ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો 12 અને 13 પાઠ બાકી છે, તમારે વાંચી લેવાનો છે અને છેલ્લો હવે 17મો પાઠ છે, એ નેક્સ્ટ વિડીયોની અંદર તમને હું સમજાવીશ. બરાબર. ધન્યવાદ.